નમસ્કાર મિત્રો, ઘરેલું ઉપચારમાં આપનું સ્વાગત છે। આજે આપણે એક એવી વસ્તુ બનાવવાના છીએ જે શરદી, ઉધરસ અને કફને તોડી નાખવાનું કામ કરે છે। આ છે લવિંગ અને કાળા મરી। પહેલા તો આપણે આ કાળા મરી લઈ લીધા છે, એને ખાંડી નાખશું। 8 થી 10 કાળા મરી છે, બને તો એને ઘીની અંદર શેકી અને પછી ખાંડશું। પણ માની લો કે કોઈને ઘીની એલર્જી હોય તો એમનેમ પણ તમે કાળા મરીને એક ખાયણીની અંદર નાખી અને ખાંડી નાખવાના છે। મિત્રો, આ એન્ટીબાયોટિક એવી ગોળીઓ આવે છે એના જેટલું વિશેષતઃ કામ કરે એવા આ મરી છે। એન્ટીબાયોટિક તમને કોઈ પણ ઇન્ફેક્શનથી બચાવવા માટે આ અગત્યના છે। તો સર્વપ્રથમ આપણે કાળા મરી આવી રીતે ખાયણીની અંદર સાવ બારીક ભૂકો થાય એટલે ત્યાં સુધી સંપૂર્ણપણે ખાંડી નાખવાના છે। મિત્રો, આ બાળક હોય તો એને તમે અડધી ચમચી જેટલું આપણે જે વસ્તુ બનાવવાના છીએ એ તમે ચટાડશો તો સવાર સાંજ 2 ટાઈમ આવી રીતે અડધી ચમચી જેટલું ચટાડવાથી બાળકનો કફ જે પણ જામેલો હોય તે છાતીમાંથી સૂકી ઉધરસ કે ભીની ઉધરસ સંપૂર્ણપણે નાશ પામશે। 2 થી 3 દિવસ આ પ્રયોગ કરવાથી ખૂબ ફાયદો થશે। હવે આપણે આ ખાંડેલાની અંદર 1 થી 2 ટુકડા 3 ટુકડા જેટલા લવિંગ નાખશું અને 1 ટુકડો તજનો નાખશું। પણ ખાસ મિત્રો, લવિંગ જે નાખવાના છે ને એની ઉપરના ફૂલ વાળા નાખવાના છે, કારણ કે ફૂલ હશે તો વિશેષતઃ એ કામ કરશે। હવે આપણે આ 4 જેટલા લવિંગ લીધા છે એને આપણે આની અંદર એડ કરી દઈશું અને ત્યાર પછી એને પણ સંપૂર્ણ રીતે ખાંડી નાખશું। જેમ એન્ટીબાયોટિક દવા લઈએ છીએ એનાથી આ પણ એટલું જ ખૂબ કામ કરે છે અને તમને કોઈ પણ રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું પણ આ કામ કરે છે। 4 લવિંગને મરીની અંદર ભેળવી અને આપણે સંપૂર્ણપણે ખાંડી નાખશું અને મોટા લોકો હોય તો સવાર સાંજ 1-1 ચમચી જો આને ચાટશે તો વિટામિન, પ્રોટીન તમામ વસ્તુ, ખાસ કરીને ફંગલ ઇન્ફેક્શન એનાથી બચવા માટે આ ખૂબ અગત્યની વસ્તુ છે। તમને શરદી, ઉધરસ, કફ કંઈ થતા હોય તેવા સંજોગોમાં જો તમે આ વસ્તુ બનાવી અને દિવસ દરમિયાન 2 થી 3 વાર 1-1 ચમચી ચાટી જશો તો તમને ખૂબ ફાયદો થાય અને તમે કલ્પના નહીં કરી હોય એનાથી વધારે ફાયદો થશે। પણ બારીક ખાયણીની અંદર ખાંડવાનું છે, મિક્સરમાં દળવાનું નથી। ખાયણીની અંદર ખાંડશો તો એનો સંપૂર્ણ સેમ જ સ્વાદ રહેશે અને ખૂબ કામ આપશે। આયુર્વેદની અંદર આ 2 વસ્તુ એવી છે કે જે પણ લોકો એન્ટીબાયોટિક દવા લેતા હોય એને સાઈડમાં રાખી દો અને એક બાજુ આને રાખી દો તો એનાથી 10 ગણું કામ કરે એવી આ વસ્તુ છે। ટૂંકમાં જડ મૂળમાંથી તમારી વસ્તુને કાઢી અને ફેંકી નાખે શરદી, ઉધરસ, કફ એવી આ વસ્તુ છે। હવે જુઓ મિત્રો, મેં આ બારીક ભૂકો બનાવી નાખ્યો છે। સાવ 1 ચમચી જેટલો બારીક ભૂકો થયો છે। એની અંદર આપણે હની એટલે કે મધ, પ્યોર તાજું મધ 1 થી 1.5 ચમચી જેટલું એડ કરવાનું છે અને પછી સંપૂર્ણપણે એને આપણે હલાવી નાખવાનું છે। સાવ મિક્સ થઈ જાય ત્યાં સુધી હલાવી નાખવાનું છે। મધને આયુર્વેદની અંદર સોના જેવું ગણવામાં આવેલું છે। જો તમે
વધારે ખાંડેલો હોય તો 3 થી 4 ચમચી જેટલું આવું બારીક આ બધું મિશ્ર કરી અને રાખી દો તો તમારે વારંવાર કરવું ન પડે. હવે જુઓ મિત્રો, સંપૂર્ણપણે મિશ્ર થઈ ગયું છે. હવે આને જ્યારે પણ આપણે શરદી ઉધરસ કે કફ થતો હોય છે ત્યારે 1 ચમચી દિવસ દરમિયાન 3 વાર જો ચાટવાથી અતિશય ફાયદો થશે અને ગમે એવો જૂનામાં જૂનો જામેલો કફ પણ આસાનીથી તમે દૂર કરી શકશો એવો આ બેસ્ટ ઉપાય છે. બાળકો માટે પણ સાઈડ ઇફેક્ટ વગરનો ઉપાય છે, કારણ કે ઘણા ઉપાયો હોય એમાં સાઈડ ઇફેક્ટ થતી હોય, પણ આ એક ઉપાય એવો છે કે જેમાં સાઈડ ઇફેક્ટ નહીં થાય. જેવડું બાળક એ પ્રમાણમાં માત્રાની અંદર, મોટા હોય તો 1 થી 1.5 ચમચી અને નાનું બાળક હોય 5-6 વર્ષનું તો અડધી ચમચી અને એનાથી પણ નાનું હોય તો એનાથી અડધી ચમચી ચટાડવાથી ખૂબ જ ફાયદો થશે. મોટી ઉંમરના લોકો હોય એને પણ એટલો જ ફાયદો થશે. જો તમે એકદમ સુપર રીતે આનું મિશ્ર તૈયાર થઈ ગયું છે અને હવે તમે આસાનીથી આને ચાટી જાઓ એટલે તમને ખબર નહીં પડે એટલી જ વારની અંદર તમારી શરદી ગમે એવી જામેલી છે એ જડ મૂળમાંથી દૂર થઈ જશે. મિત્રો, આવા ને આવો વિડીયો જોવા માટે અમારી આ YouTube ચેનલને ફોલો કરી લો, જેથી કરીને તમને આવા અવારનવાર વિડીયો મળતા રહે. આ ચેનલની અંદર આપણે વનસ્પતિઓની પણ માહિતી મૂકતા હોઈએ છીએ, તો વનસ્પતિની પણ માહિતી મળતી રહે. થેન્ક યુ વેરી